નમસ્કાર દર્શક મિત્રો, હું ડોક્ટર કૌશલ પટેલ, આર્થ્રોસ્કોપી સર્જન, રાજકોટથી આપણા પેશન્ટ અવેરનેસ સિરીઝમાં બધાનું સ્વાગત કરું છું. આજે આપણે એક એવા વિષય ઉપર ચર્ચા કરવાના છીએ કે જે સામાન્ય રીતે ઘણા ખરા લોકોએ પોતાના જીવનમાં અથવા પોતાની રૂટીન લાઈફસ્ટાઈલમાં તેનો અનુભવ કરેલો હોય છે કે પોપિંગ સાઉન્ડ ફ્રોમ ધ ની, એટલે કે ઘૂંટણમાંથી આવતો ટચાકિયા ફૂટવાનો અવાજ, કે જે બીજા શબ્દોમાં જોઈન્ટ નોઇઝ અથવા ક્રેપિટસ તરીકે પણ ઓળખાય છે. તો ચાલો આજે આપણે આ જોઈન્ટ નોઇઝ એટલે કે ક્રેપિટેશન ફ્રોમ ધ ની શું છે તેના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. એક થિયરી અનુસાર આ ટચાકિયા ફૂટે એવો એટલે કે પોપિંગ સાઉન્ડ ઘૂંટણમાંથી આવવાનું કારણ જ્યારે પણ ઘૂંટણમાં રહેલા સાઇનોવિયલ ફ્લુઇડમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને તે ગેસ બબલ રૂપે જ્યારે તેનું બર્સ્ટ થાય છે, તે ફૂટે છે, એટલે કે આ કાર્બન ડાયોક્સાઇડનો પરપોટો ફૂટે છે, ત્યારે ઘૂંટણમાંથી આ પોપિંગ સાઉન્ડ આવે છે. આ પોપિંગ સાઉન્ડ આવવાનું કારણ સામાન્ય રીતે આપણી રૂટીન લાઈફસ્ટાઈલમાં જ્યારે પણ દર્દી કોઈ ઝડપથી પગ વાળવાનું અથવા ઘૂંટણમાંથી ની ટ્વિસ્ટ કરવાનું અથવા ઝડપથી પગથિયા ચડ ઉતર કરવાનું અથવા પલોઠી વાળીને બેઠા હોય ને ઊભા થઈએ, એટલે કે આ કોઈ પણ કામ આપણે રેપિડલી ઘૂંટણને એડજસ્ટ કરીએ ત્યારે આ કાર્બન ડાયોક્સાઇડનું બબલ બર્સ્ટ થાય છે અને જે પોપિંગ સાઉન્ડ ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે. જેમ વાત કરી કે તે પોપિંગ સાઉન્ડ બીજા શબ્દોમાં જોઈન્ટ નોઇઝ અથવા ક્રેપિટસ તરીકે પણ ઓળખાય છે. રૂટીન ઓપીડીમાં ઘણા દર્દીઓ આ પ્રકારની કમ્પ્લેન સાથે ઓપીડીમાં આવે છે અને તેમનો એક જ કન્સર્ન એટલે કે પ્રશ્ન હોય છે કે સાહેબ, આ ઘૂંટણમાંથી આવતો અવાજ શું છે? તે લાંબા ગાળે ઘૂંટણમાં ઘસારાનું તો કારણ નહીં બને ને. તો એક વસ્તુ આપણે ક્લિયર કરીએ કે આ રીતે ઘૂંટણમાંથી આવતો અવાજ ક્યારે પણ ઘૂંટણમાં ઘસારાનું કારણ બનતો નથી. બીજી વસ્તુ કે આ અવાજ ઘણી વખત તે ફિઝિયોલોજીકલ હોય છે, એટલે કે ઘણા દર્દીઓને જન્મજાત જ ચાલુ થયેલો હોય છે અને તે થ્રુઆઉટ ધ લાઈફ આપણા ઘૂંટણમાંથી એટલે કે આપણી સાથે જ રહેવાનો. તો જ્યારે પણ દર્દીઓને આ પ્રકારનો ફિઝિયોલોજીકલ અવાજ ઘૂંટણમાંથી આવતો હોય અને તેની સાથે કોઈ પણ પ્રકારનો દુખાવો, તકલીફ, સ્વેલિંગ અથવા ડિસ્કમ્ફર્ટ ન થતું હોય તો તે ફિઝિયોલોજીકલ ની પેઇન અથવા તો તે ફિઝિયોલોજીકલ પોપિંગ સાઉન્ડ કહી શકાય કે જે કોઈ પણ તકલીફનું કારણ નથી. હવે પેથોલોજીકલ જોઈન્ટ નોઇઝ એટલે કે પેથોલોજીકલ પોપિંગ સાઉન્ડ ક્રેપિટસ વિશે થોડી વાત કરીએ. સામાન્ય રીતે જ્યારે પણ દર્દીને ઘૂંટણમાં કોઈ પણ લિગામેન્ટ ઇન્જરી અથવા તો ઘૂંટણની ગાદી એટલે કે મેનિસ્કસની ઇન્જરી અથવા કોઈ પણ કાર્ટિલેજની ઈજા થઈ હોય અને જો ઘૂંટણમાંથી આવો ટચાકિયા ફૂટે એવો પોપિંગ સાઉન્ડ આવતો હોય, તેમજ તેની સાથે જો દર્દીને દુખાવો, સોજો આ બધી તકલીફ પણ રહેતી હોય તો આ પ્રકારનો અવાજ આવા દર્દીઓ માટે થોડું ચિંતાનું કારણ બની શકે છે. મતલબ કે દર્દીઓએ થોડું ડોક્ટરની સલાહ અથવા માર્ગદર્શન લેવાની જરૂર પડે છે. જ્યારે પણ કોઈ વાહન અકસ્માત દરમિયાન ઘૂંટણ વળી જાય છે, ફરી જાય છે, ત્યારે ઘૂંટણમાંથી પોપિંગ સાઉન્ડ, પોપ એવો અવાજ આવે છે જે ઘૂંટણમાં કોઈ લિગામેન્ટની ઇન્જરી થઈ હોય તેનું સૂચન કરે છે. ઘણી વખત આપણે જોયું છે કે રૂટીન કામમાં સ્ત્રીઓ પગથિયા ચડ ઉતર કરે છે અથવા નીચે ઉભડક અથવા પલાઠી વાળીને બેસે છે અથવા ઉભડક બેસીને પોતા કરે છે, ત્યારે જો ઘણી વખત સ્ત્રીઓ ઝડપથી ઊભા થવાનું કરે તો પણ ઘૂંટણમાંથી ટચાકિયો ફૂટી ગયો એટલે કે ક્રેકિંગ સાઉન્ડ આવતો હોય છે. આ સાઉન્ડ સામાન્ય રીતે ઘૂંટણની ગાદીની ઈજા સૂચવતું હોય છે. ત્રીજી વસ્તુ કે કાર્ટિલેજ ઇન્જરી. જ્યારે પણ ઘણી વખત રમતગમત દરમિયાન બાળક જેમ કે ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ, હોકી જેવી રમત રમતું હોય છે અને ઝડપથી જો તે પાછળ ફરે એટલે કે તેનો ઘૂંટણ જો ટ્વિસ્ટ થાય તો ઘણી વખત તેમને કાર્ટિલેજ ઇન્જરી થાય છે અને ઘૂંટણમાંથી પોપ જેવો અવાજ આવતો હોય છે જે ઘૂંટણમાં રહેલા કાર્ટિલેજની ઈજા સૂચવતું હોય છે. તો આ બધા ફિઝિયોલોજીકલ થી અલગ એટલે કે પેથોલોજીકલ પોપિંગ સાઉન્ડ ક્રેપિટસ ગણી શકાય કે જેની લાક્ષણિકતા અવાજની સાથે સાથે દર્દીને ઘૂંટણમાં દુખાવો, સોજો અને ડિસ્કમ્ફર્ટની તકલીફ રહેતી હોય છે. તો જ્યારે પણ આ પ્રકારની કોઈ પણ ઈજા થઈ હોય અને જો ઘૂંટણમાં અવાજની સાથે દર્દીને દુખાવો અને સોજો આવતો હોય તો આ પ્રકારની તકલીફને ઇગ્નોર કરવાને બદલે નજીકના ઘૂંટણના સ્પેશિયાલિસ્ટ અથવા આર્થ્રોસ્કોપી ડોક્ટરનો સંપર્ક સાધવો જોઈએ.
જ્યારે પણ દર્દી આ પ્રકારની તકલીફ સાથે આવે છે ત્યારે સૌપ્રથમ તો તેને RICE રાઇઝ ટ્રીટમેન્ટનું સૂચન કરવામાં આવે છે. એટલે કે સૌપ્રથમ તો રેસ્ટ, ત્યારબાદ આઈસ એપ્લિકેશન. જો દર્દીને ઘૂંટણમાં અથવા પગના પંજામાં અથવા નીચેના ભાગમાં સોજો હોય તો થોડું કમ્પ્રેસિવ ક્રેપ બેન્ડેજ એટલે કે ગુલાબી કલરનો પાટો, અને ઈ એટલે એલિવેશન એટલે કે પગની નીચે એક કે બે ઓશિકા રાખી પગને ઊંચો રાખવાનું કહેવામાં આવે છે, જેથી કરીને દુખાવો, તકલીફ, સોજો ઝડપથી ઓછા થાય. સામાન્ય રીતે અઠવાડિયાથી 10 દિવસ સુધી જો આ પ્રકારની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો અરાઉન્ડ 80 થી 90% દર્દીઓને દુખાવા તકલીફમાંથી રાહત મળતી હોય છે. પરંતુ ત્યારબાદ પણ જો દર્દીને ઘૂંટણમાંથી દુખાવો, ઘૂંટણમાંથી અવાજ આવવો અને જો ઇન્સ્ટેબિલિટી એટલે કે પગની લચકતા જેવી તકલીફ રહેતી હોય તો દર્દીઓને MRI કરવાનું સૂચન કરીએ છીએ. અને MRI માં જે ફાઇન્ડિંગ્સ આવે એટલે કે MRI ના રિપોર્ટ પ્રમાણે જે તકલીફ હોય ઘૂંટણની ગાદીમાં અથવા લિગામેન્ટ્સમાં અથવા જો કાર્ટિલેજમાં તો એ રીતે તેની આગળ સારવાર કરવામાં આવે છે. તો જ્યારે પણ